हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ ब्लाउजनी बायनी डिजाइन बनावानी छूँ, जे एकदम सरल और सिंपल रीते तमे घरे बैठा आसानी थी बनावी शकशो। तो चालो आपणे बायनु आपणे कटिंग करिए। तो तेना माटे मैं आ कपड़ू लीधुं छे, ते सिल्क छे। तेने आपणे 2 फोल्ड करी देशुं आ रीते, अने तेनी लंबाई आपणे 11 इंच लेवानी छे अने पहोळाई 7 इंच लेवानी छे। तो आपणे 7 इंच અહીં निशान कर लेशुं अने साइडनो भाग आपणे 8 इंच लेवानो छे। आपणे 1 इंच जेटલું આવી રીતે ક્રોસમાં લઈ લેશું। જોઈ શકો છો આ રીતે। હવે આપણે અહીંથી 2.25 इंचे सीधું निशान लेवानुं छे। आ रीते ते आपणे 2.25 इंचनुं निशान रहेशे अने અહીંથી આપણે ઉપરની સાઈડ આવી રીતે આકાર દઈ દેવાનો છે। જોઈ શકો છો આ રીતે। હવે આપણે તેને કટ કરી લઈશું। હવે આપણે વચ્ચેની સાઈડ કટનું નિશાન લગાવી લઈશું। હવે આપણે આ જ માપનું બીજું અસ્તર કટ કરવાનું છે। તો જોઈ શકો છો મેં અસ્તર કટ કરી લીધું છે। હવે આપણે પહેલાં સૌપ્રથમ એને સ્ટિચ કરવાનું છે। तो आपणे पहला आवी रीते सीधी सिलाई करी लेशुं। तो आपणे सीधी सिलाई करी लीधी छे। हवे आपणे अस्तर ने आवी रीते राखवानुं छे अने आनी उपर धारी सिलाई मारवानी छे। तो आपणे पहला धारी सिलाई मारी लेशुं। तो जोई शको छो मैं धार सिलाई करी लीधी छे। हवे आ भागने आवी रीते आपणे लई लेवानो छे। જોઈ શકો છો આ રીતે। હવે આપણે અહીંથી સિલાઈ લઈને આખો ભાગ આપણે પેક કરી લેવાનો છે। તો ફરતી આપણે સિલાઈ કરી લેશું। તો જોઈ શકો છો મેં ફરતી સિલાઈ કરી લીધી છે અને જે આ પટ્ટી આવે છે લેસ લીધી છે મેં। લેસ અહીંયા આપણે આવી રીતે મૂકી દેવાની છે અને ફરતી બાજુ આપણે સિલાઈ કરી લઈશું। તો જોઈ શકો છો મેં પટ્ટી લગાવી દીધી છે અને હવે આપણે આ માપ છે તે માપનું કેનવાસ લેવાનું છે। જોઈ શકો છો। તો આપણે કેનવાસની લંબાઈ 10.5 इंच લીધી છે અને પહોળાઈ 4 इंच લીધી છે। હવે આપણે આમાં ड्रॉ करवानुं छे। जे पेटर्न करशुं एनी ते वच्चे आ साइड सेंटर में आवशे। हवे आपणे आ केनवास ने आवी रीते 2 फोल्ड करी देशुं। હવે અહીંથી આપણે 3 इंचे निशान करवानुं छे। અહીંથી 3 इंचे निशान करशुं, પછી અહીંથી આપણે 3 इंचे निशान करशुं અને આ નીચેની ભાગથી આપણે 3 इंचे निशान કરી લેશું। પછી જે આ વચ્ચેનો ભાગ આવે છે તે આવી રીતે લઈ લેશું અને ત્યાંથી આપણે 1 इंचे અહીંયા નિશાન કરશું અને 1 इंचे અહીંથી અને અહીંયા પણ આપણે 1 इंचे નિશાન કરી લેશું। તો આવી રીતે આપણે નિશાન કર્યા છે।
હવે આપણે આવી રીતે કટ કરવાનું છે નિશાન કરીને. જોઈ શકો છો આવી રીતે આપણે ડ્રો કરી લઈશું. જ્યાં નિશાનથી નિશાન આવે ત્યાં સુધી આપણે આવી રીતે લઈ લેવાનું છે. તો જોઈ શકો છો આવી રીતે આપણે ડ્રો કરી લીધી છે. હવે આપણે આની નીચે અસ્તર રાખવાનું છે. તો આવી રીતે આપણે રાખી દઈશું અને તેને પણ આવી રીતે ટુ ફોલ્ડ કરી દઈશું અને અહીંયા આપણે પિન ભીડાવી દઈશું. આપણે એકે ભાગ હલી ના જાય તે માટે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે તેને કટ કરી લેવાનું છે. હવે આ વધારાનું જે અસ્તર છે તે આપણે કટ કરી લેશું. જોઈ શકો છો આ રીતે આપણે કરવાનું છે અને આને ઇસ્ત્રી વડે આપણે કેનવાસ જોઈન્ટ કરી દેવાનો છે. તો આપણે આની ઉપર પ્રેસ કરી દઈશું. તો જોઈ શકો છો આપણે એકદમ કેનવાસને કપડું એકદમ આવી રીતે બેસી ગયું છે, ચીપકી ગયું છે. હવે આપણે તેને આવી રીતે ફરતી બાજુ સિલાઈ કરી લેવાની છે. આવી રીતે આ 3 બાજુ આપણે સિલાઈ કરવાની છે. ઉપરની સાઈડ આપણે સિલાઈ કરવાની નથી. તો આ 3 સાઈડ આપણે સિલાઈ કરી લઈશું આ રીતે. તો જોઈ શકો છો આપણે ફરતી બાજુ સિલાઈ કરી લીધી છે. હવે આપણે બ્લાઉઝ લઈશું. હવે આપણે તેને આવી રીતે સેન્ટરમાં રાખશું. આ રીતે અને ત્યાં પણ આપણે પિન બીડાવી લેશું. તે કપડું હલી ના જાય તેના માટે. હવે આપણે આ બધી સાઈડ સિલાઈ કરવાની છે. તો ચાલો આપણે હવે સિલાઈ કરશું. આવી રીતે આપણે ફરતી બાજુ સિલાઈ કરી લઈશું.
તો જોઈ શકો છો આપણે સિલાઈ કરી લીધી છે. હવે આપણે પિન કાઢી લઈશું. હવે આપણે જે વચ્ચેનો ભાગ છે તે આપણે કટ કરી લેવાનો છે આ રીતે. તો આપણે આવી રીતે બધો ભાગ કટ કરી લઈશું. તો જોઈ શકો છો આવી રીતે આપણે કટ કરી લીધા છે. અને જે સાઈડ આપણે આવી રીતે ખૂણા પડે છે ત્યાં આપણે આવી રીતે કટનું નિશાન કરવાનું છે. આવી રીતે જોઈ શકો છો આ રીતે કટ લગાવવાનું છે. તો જ્યાં જ્યાં ખૂણા પડે છે ત્યાં આપણે બધી બાજુએ જ રીતે કટ લગાવી દઈશું. જોઈ શકો છો આ રીતે. હવે આ બધો ભાગ આપણે પાછળની સાઈડ જવા દેવાનો છે આ રીતે. અને અહીંથી આપણે આવી રીતે ખૂણા બહાર કાઢી લેવાના છે. બધામાં આપણે એ જ રીતે આવી રીતે ખૂણા બહાર કાઢી લઈશું. પછી આ બધું અસ્તર આવી રીતે આપણે અંદર લઈ લેવાનું છે આ રીતે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે અહીંયા ધાર સિલાઈ કરવાની છે. ફરતી બાજુ આપણે ધાર સિલાઈ કરી લઈશું. તો જોઈ શકો છો આપણે બધી સાઈડ ધારી સિલાઈ મારી દીધી છે આ રીતે. અને આ પાછળનો ભાગ આ રીતે આવશે અને આ આગળનો ભાગ છે. તો જોઈ શકો છો આવી રીતે મેં મોતી લીધા છે અને સોયને દોરો લીધો છે. તે આપણે અહીંથી પોરવી લેવાનો છે આ રીતે. અને હવે આપણે મોતી લેવાના છે. તો 3 મોતી આવશે. આપણે ગેપ જેટલો હોય તેટલા આપણે મોતી લેવાના હોય છે. તો 3 મોતી આવે છે. તો જોઈ શકો છો આ રીતે. અને 3 મોતી ઉપર આવશે.
તો તેને પણ આપણે એ રીતે જ તે અહીંયા ટેભા લઈ લેશું. તો જોઈ શકો છો આ રીતે. અને અહીંયા આપણે બટન પણ લગાવી શકીએ છીએ અને મોતી હોય તો મોતી પણ લગાવી શકીએ છીએ. તો હવે આવી રીતે જે ખૂણા પડે છે ત્યાં એક એક મોતી આવી રીતે લગાવી દેવાનું છે, જેથી આપણે બાયની ડિઝાઇનમાં સરસ ઉઠશે. તો જોઈ શકો છો આ રીતે ફરતી બાજુ આપણે જ્યાં ખૂણા પડે છે ત્યાં એક એક મોતી લગાવી દેવાનું છે. તો હું તમને મોતી લગાવીને બતાવું છું. તો જોઈ શકો છો મેં બધી બાજુ આવી રીતે મોતી લગાવી દીધા છે. અને અહીંયા તમે બટન પણ લગાવી શકો છો, ડિઝાઇનવાળું કોઈ બટન હોય તો પણ તમે લગાવી શકો છો. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.